A leading local news channel of Vadodara. 10 દિવસ ભક્તોના ઘરે મહેમાન ગતિ માણીને વિઘ્નહર્તા દેવે વિદાય લીધી છે. ભક્તોએ પણ ભારે હૃદયે શ્રીજીને વિદાય આપી હતી. ત્યારે વડોદરા શહેરના ઇલોરા પાર્ક સ્થિત ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા છેલ્લા 7 વર્ષોથી ગણેશજીની ઇકો ફ્રેન્ડલી સ્થાપના કરવામાં આવે છે. આ વખતે ગણેશ ઉત્સવની ઉજવણી અનોખી પહેલ સાથે ઉજવણી કરી હતી. ગણેશ ઉત્સવને આરોગ્ય ઉત્સવ તરીકે ઉજવ્યો હતો. આરોગ્યલક્ષી વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. વિસર્જનના દિવસે વડોદરા શહેરના સાંસદ રંજનબેન ભટ્ટ આરતીમાં જોડાયા હતા. બે ગજરાજ થકી ગણેશજીની પ્રતિમા જળાભિષેક કરી ગણેશજીની પ્રતિમાનું કૃત્રિમ કુંડમાં વિસર્જન કરવામાં આવ્યું હતું, જેમાં ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળના પ્રમુખ તરંગભાઈ શાહ, સાંસદ રંજનબેન ભટ્ટ, ઇન્દ્રપ્રસ્થ સોસાયટીના રહીશો ઉપસ્થિત રહ્યા હતા. ગણપતિ બાપ્પા મોરિયા અગલે બરસ તું જલ્દી આના તેવા નારા સાથે ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કર્યું હતું. ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળની અનોખી પહેલ સાથે ગણેશ ઉત્સવને આરોગ્ય ઉત્સવ તરીકે ઉજવવામાં આવ્યો હતો અને વિસર્જનના દિવસે 51 ઓક્સિજન કોન્સન્ટ્રેટર તેમજ 1 એમ્બ્યુલન્સ શહેરને ભેટ આપવામાં આવી હતી. સાંસદ રંજનબેન ભટ્ટે આ એમ્બ્યુલન્સને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. વડોદરા સંસ્કારી નગરીમાં દરેક ગણેશ મંડળો પોતાની જાતે ગણપતિ બાપાની પ્રતિમાનું આજે વિસર્જન કરતા હોય છે. ઘણા ગણેશ મંડળ પોતાના સોસાયટીમાં જ ગણપતિ બાપાનું વિસર્જન કરતા હોય છે. વડોદરા શહેરનું ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ એટલે એક અનોખી રીતે ગણપતિ બાપાની સ્થાપના કરવાની, ગજરાજને લઈ આવવાના, ગજરાજ પોતે ગણપતિ બાપાને બેસાડવા સ્થાપના કરવા માટે પધારે, તો સાથે સાથે ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ વડોદરાના કેટલાય ગણેશ મંડળોને અહીંયા વિસર્જન કરી શકે એવું એ લોકો સરસ મજાનું કુંડ પણ તૈયાર કરે છે અને એ સેવા પણ આપી રહ્યા છે. આજે બાપાનું વિસર્જન કરી રહ્યા છે ત્યારે ગજરાજ બાપાનો પાણીથી અભિષેક કરે, ત્યાર પછી ગણપતિ બાપાનું વિસર્જન થાય એવું સરસ આયોજન વર્ષોથી ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ કરી રહ્યું છે. અનેક સેવાકીય કાર્ય, કોરોનામાં પણ 1 લાખથી પણ વધારે ઘરોમાં ટિફિન સેવા પૂરી પાડવાનું કામ આ ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા કર્યું છે. ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળને ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા પાઠવું છું અને હર હંમેશ હું પણ એમની સાથે જોડાઈને વડોદરાની સેવા કરી શકું એવું કાર્ય અમે સૌ ભેગા થઈને કરી રહ્યા છીએ. ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ છેલ્લા 8 વર્ષથી ગણેશ બાપાની સ્થાપના કરે છે અને દર વર્ષની પરંપરા પ્રમાણે આજે ગણપતિ બાપાના અમે વિસર્જન કર્યા છે. ગજરાજ, બે ગજરાજ હાથીની સલામી પાણીથી એમની સૂંઢમાં પાણી ભરીને એમને ગણપતિ બાપાની વિદાયથી લઈને અમે જે પાછળ તમે જોઈ શકો છો જે કુંડ અમે બનાવ્યો છે એમાં અમે અમારા ગણપતિ બાપાની અમે વિસર્જન કર્યું છે. એ સાથે સાથે આજે હું કહીશું કે ચોક્કસ કે અમારા માટે એક અમે આંખમાંથી આંસુ છે, ગણપતિ બાપાની એક સાથે વિદાય કરી છે. એની સાથે સાથે શ્રીમતી રંજનબેન ભટ્ટના માર્ગદર્શન હેઠળ અમે એક એમ્બ્યુલન્સ લોન્ચ કરી છે જે વડોદરા શહેર માટે ઉપલબ્ધ રહેશે. એની સાથે સાથે 51 ઓક્સિજન કોન્સન્ટ્રેટર અમે લોન્ચ કર્યા છે કે જે કોઈપણને જરૂરિયાત હોય એને અમે ઓક્સિજન અમે કોન્સન્ટ્રેટર પ્રોવાઈડ કરીશું. ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા આ વર્ષે ગણેશ ઉત્સવને આરોગ્ય ઉત્સવ ઉજવવાનું નક્કી કર્યું હતું. પ્રથમ દિવસથી જ વડોદરા મહાનગર સેવા સદન અને રોટરી ક્લબના સહયોગથી વેક્સિનેશન કેમ્પ યોજ્યા. વડોદરા શહેર તથા જિલ્લાના વિવિધ વિસ્તારોમાં 5 મેડિકલ કેમ્પનું આયોજન કર્યું હતું. આ ઉપરાંત અમે અમારા 56 ભોગનું આયોજન રદ કરી 2000 જેટલી કીટ કે ફૂડની કીટ, પાણીની બોટલો, બિસ્કીટો માનનીય સાંસદ શ્રી રંજનબેન ભટ્ટના માર્ગદર્શન હેઠળ જામનગર ખાતે રવાના કરી હતી. ત્યારબાદ આજે અમે અંતિમ દિવસે વિધિવત બાપાનું પરંપરાગત અમારે 2 ગજરાજની હાજરીમાં વિસર્જન કરી એક એમ્બ્યુલન્સ, અદ્યતન એમ્બ્યુલન્સ લોન્ચ કરી છે જે માત્ર 10 દિવસમાં તૈયાર થઈને વડોદરા શહેરને અર્પણ કરીશું. આ એમ્બ્યુલન્સનું સંચાલન પણ ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ કરશે તથા 51 ઓક્સિજન કોન્સન્ટ્રેટરો સાથેની ઓક્સિજન બેંક અમે આજે લોન્ચ કરી છે.